આપણે પાયથન લેંગ્વેજમાં અલગ અલગ 7 પ્રકારના ઓપરેટર્સ અવેલેબલ છે. એમાંથી એક પછી એક ઓપરેટર આપણે જોઈશું. સૌથી પહેલું છે દેટ ઇઝ એરિથમેટિક ઓપરેટર્સ. એરિથમેટિક એટલે ગાણિતિક પ્રક્રિયાઓ કરવા માટે પાયથનમાં જે સિમ્બોલ્સ અવેલેબલ છે, બરાબર છે, એ કેટલા છે અને દરેક જે છે ઓપરેટર્સ એનાથી શું કાર્ય થાય છે એ વસ્તુ અહીંયા આપણી સામે સ્ક્રીન પર લિસ્ટ આઉટ કરેલી છે. સૌથી પહેલું છે દેટ ઇઝ એડિશન ઓપરેટર, પ્લસની સાઇન છે અને એ બે ઓપરાન્ડને એડ કરવા માટે ઉપયોગમાં આવે છે. હવે ઓપરેન્ડ એટલે શું? તો કે 5 + 2 એવું આપણે અહીંયા લખેલું છે, 5 + 2. તો અહીંયા પ્લસ છે દેટ ઇઝ ઓપરેટર, બરાબર છે, એ કોઈ ઓપરેશન કરે છે. કયું? તો કે એડિશનનું ઓપરેશન કરે છે. અને એડિશનનું ઓપરેશન જેના પર થાય છે તે આર કોલ્ડ ઓપરેન્ડ્સ. ઓકે, 5 + 2, તો એમાં 5 અને 2 છે તે આર ઓપરેન્ડ્સ. ઓકે, તો એનું રિઝલ્ટ નોર્મલી શું આવશે? તો કે આપણે નોર્મલી મેથેમેટિક્સમાં જે એડિશન કરતા હોય એનું રિઝલ્ટ જે આવે, વી વિલ ગેટ ધ સેમ રિઝલ્ટ ઓવર હિયર. અહીંયા 5 + 2 એ 7 રિઝલ્ટ આપશે. ઓકે, સેકન્ડ છે દેટ ઇઝ સબટ્રેક્શન ઓપરેટર. માઇનસની સાઇન છે, મેથેમેટિક્સમાં જે સાઇન હોય એ જ અહીંયા યુઝ થાય છે, તો સમજવામાં કંઈ અઘરું છે નહીં. ઓકે, સબટ્રેક્ટ્સ લેફ્ટ હેન્ડ ઓપરેન્ડ બાય રાઈટ હેન્ડ ઓપરેન્ડ. ઓકે, લેફ્ટ હેન્ડમાં જે 5 છે, ઓકે, એમાંથી રાઈટ હેન્ડનો ઓપરેન્ડ છે ધેટ ઇઝ 2, એ સબટ્રેક્ટ કરવામાં આવશે. 5 - 2 ઇટ વિલ ગીવ 3. ઓકે, થર્ડ છે દેટ ઇઝ મલ્ટિપ્લિકેશન ઓપરેટર. આ સ્ટારની સાઇન એમાં કરવામાં આવે છે, ધેટ વી વિલ હેવ ટુ રિમેમ્બર. ઓકે, અને ઇટ મલ્ટીપ્લાઇઝ 2 ઓપરેન્ડ્સ, 5 * 2. ઓકે, ધેટ ઇઝ સેમ એઝ 2 * 5. એટલે અહીંયા સિક્વન્સનું કંઈ મહત્વ નથી જે સબટ્રેક્શનમાં હતું. ઓકે, સો 5 * 2 ઇટ વિલ ગીવ 10. 5 × 2 10 આપશે આપણને. ઓકે, પછી છે ડિવિઝન ઓપરેટર ધેટ ઇઝ સ્લેશ. ઓકે, અને ઇટ ડિવાઇડ્સ લેફ્ટ હેન્ડ ઓપરેન્ડ બાય રાઈટ હેન્ડ ઓપરેન્ડ. અહીંયા સિક્વન્સનું મહત્વ છે. 5 / 2 ઇટ વિલ બી ડિફરન્ટ ફ્રોમ 2 / 5. ઓકે, 5/2 અને 2/5 બેના રિઝલ્ટ જુદા આવે એટલે અહીંયા સિક્વન્સનું મહત્વ છે. ઓકે, તો 5 / 2 ઇટ વિલ ગીવ 2.5 એઝ રિઝલ્ટ. ઓકે, ઇટ વિલ ગીવ 2.5 એઝ રિઝલ્ટ. ઓકે, તો નોર્મલી બીજી લેંગ્વેજમાં 5 / 2 કરતા આપણને 2 રિઝલ્ટ મળતું, તો અહીંયા 2.5 આવે છે. તો આપણે એકવાર ક્રોસ ચેક કરીએ. કમાન્ડ લાઈનમાં પાયથન લખીશું અને 5 / 2 કરીશું, તો અહીંયા આપણને કમાન્ડ લાઈનમાં રિઝલ્ટ આપે છે 2.5. તો આપણે પાયથનમાં આ રીતનું નવી વસ્તુ છે કે ઇન્ટીજર ડિવિઝન કરીએ છીએ તો આન્સર ફ્લોટ આવે છે, તો ઇટ વિલ ગીવ ફ્લોટ આન્સર. કે પછી સ્ટોર ક્યાં કરો છો એ અલગ વસ્તુ છે, કયા ફોર્મેટમાં કરો છો અલગ વસ્તુ છે. ઓકે, પણ આન્સર 2.5 આપે છે. ઓકે, પછીનો ઓપરેટર છે ધેટ ઇઝ, આને થોડું નાનું કરી દઈએ. પછીનો ઓપરેટર છે ધેટ ઇઝ ડબલ સ્ટાર. ઓકે, ધેટ ઇઝ એક્સપોનેન્શિયલ ઓપરેટર એન્ડ ઇટ કેલ્ક્યુલેટ્સ પાવર. ગુજરાતીમાં કહીએ તો ઘાત કેલ્ક્યુલેટ કરવા માટે ઉપયોગમાં આવે છે. કે 5 * 2 એટલે 5 ની 2 ઘાત. તો આપણે રન જ કરીને જોઈએ. 5 * 2. ઓકે, તો ઇટ વિલ ગીવ યુ 25 એઝ આન્સર. 5 * 3 કરીએ તો કેટલો આન્સર આવવો જોઈએ? તો કે 5 × 5 that is 25. Again into 5 that will be 125. ઓકે, તો એ આન્સર આવવો જોઈએ that we are getting here. ઓકે, તો અહીંયા કોઈ પણ નંબર્સ મૂકી શકીએ છીએ. અહીંયા 100 × 3. ઓકે, 100 * 3. ઓકે, તો કોઈ પણ આન્સર એ તમને ફટાફટ કેલ્ક્યુલેટ કરીને આપશે. પછી છે ધેટ ઇઝ મોડ્યુલસ ઓપરેટર. એ કોઈ પણ ભાગાકારની શેષ ફાઇન્ડ કરીને તમને આપશે. અહીંયા 5 * 2 5/2 કરીએ, બરાબર છે, તો ભાગાકાર પરફેક્ટલી થતું નથી. ઓકે, કા 4 થી પરફેક્ટ ભાગાકાર થશે, પછી સીધું 6 આવશે. 5 માં કંઈક પોઈન્ટમાં આન્સર આવશે. ઓકે, તો શેષ કેટલી વધે પરફેક્ટલી ભાગાકાર કરવા જઈએ તો 1 વધે.
ઓકે, તો એ તમને આન્સર તરીકે આપશે. ઓકે, તો અહીંયા તમે આ રીતે પણ કરી શકો છો 5.5% 2. ઓકે, તો પોઈન્ટ વાળા ભાગાકાર જે ફ્લોટિંગ પોઈન્ટ નંબર્સ જે છે એમાં પણ જે શેષ વધે છે એ તમને અહીંયા મળે છે, જે બીજી લેંગ્વેજીસમાં પોસિબલ હોતું નથી. તમારે રિમાઇન્ડર એટલે કે શેષ ફાઇન્ડ કરવી છે કોઈ ભાગાકારની, તો બંને નંબર ઇન્ટીજર હોય એવી રિક્વાયરમેન્ટ તમારી પાસે મૂકવામાં આવે છે બીજી લેંગ્વેજીસમાં. જ્યારે અહીંયા ફ્લોટિંગ પોઈન્ટ ડિવિઝન જે આપણે કરીએ છીએ એની શેષ પણ તમને આપે છે. ઓકે, એક વધારે એક્સપેરિમેન્ટ કરીએ, બંને નંબરને ફ્લોટિંગ પોઈન્ટ કરી દઈએ, જોઈએ. ઓકે, તો એમાં પણ શેષ જે વધે છે એ તમને આપે છે. બટ ધીસ ઇઝ ગોઈંગ વેરી કોમ્પ્લિકેટેડ, પણ આ ફેસિલિટી આપણી પાસે છે, તો ખાલી યાદ રાખીએ. ઓકે, લાસ્ટ છે દેટ ઇઝ ફ્લોર ડિવિઝન ઓપરેટર ફાઇન્ડ્સ quotient and removes fractional part. ઓકે, 5/2 કરીએ તો ફ્રેક્શનલ પાર્ટ રિમૂવ કરીએ તો શું થાય? તો એ આન્સર અહીંયા આપણને આપશે. ધેટ ઇઝ કોલ્ડ ફ્લોર ડિવિઝન ઓપરેટર. ડબલ સ્લેશ થી રિપ્રેઝન્ટ થાય છે. ઓકે, અને 5 ની બદલે 7/2 કરીએ, 7/2, so it will give you 3 as answer. 7/2 કરીએ તો it was 3.5, but 7/2 કરો, it will give you 3. તો પાછળનો ફ્રેક્શનલ પાર્ટ રિમૂવ કરીને તમને જે આપે છે દેટ ઇઝ ફ્લોર ડિવિઝન ઓપરેટર. તો આ બધા એરિથમેટિક ઓપરેટર્સ હતા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે કમ્પેરિઝન ઓપરેટર્સ